વરસાદ પડે ત્યારે ખૂબ જ જોરથી પૂર આવે છે, તેને કુદરતી ઘટના કહે છે। પહેલાં વરસાદ આવે પછી નદી ભરાય, નદીના પરાવ થાય એટલે રોડ પરથી પાણી જાય તેને લોકો પૂર કહે છે। પાણી વધારે પ્રમાણમાં નીચાણવાળા ભાગમાં વહે છે અને ત્યાં વધારે મોટું પૂર આવે છે। શહેરોમાં પૂર આવે ત્યારે આ પૂર તે કુદરતી ઘટના છે। આપણે તેનો અવરોધ કરવો ન જોઈએ, પરંતુ વસ્તી વધારવાને કારણે લોકો ઝરણાની નજીક જઈને રહેવા લાગ્યા છે। આ પૂર કાબુ મેળવવા તેઓ આવા પાણીના પ્રવાહો અને નદીઓના કિનારે ઊંચા બંધ બાંધવામાં આવે છે, જેથી પાણી બંને કિનારીની અંદર જ રહે। આનાથી કદાચ સ્થાનિક પ્રશ્ન ઉકલી જાય છે। અચાનક આવે છે, ક્યારેક પુષ્કળ વરસાદ પડે છે અને ઘણીવાર કલાક સુધી અને કોઈકવાર દિવસો સુધી એ વરસ્યા જ કરે છે। આને કારણે જમીન પર પાણી આવવાથી કિનારી નદીની પાળો તોડી નાખે છે અને આજુબાજુની જમીન પર ફેલાઈ જાય છે અને વધુ જેમ કે ડેમ તૂટ્યો હોય તો મકાન, ઝાડ, વાડી બધું જ ડૂબી જાય છે। એની પૂરેપૂરી કાળજી રાખે છે। પૂરનું પાણી જળાશયમાં સંગ્રહી શકાય છે અને તેના વ્યવસ્થિત રીતે થોડું છોડી પણ શકાય છે। ઝરણા કે નદીના આડે બંધો બાંધીને જળાશયને બાંધી શકાય છે। ભારતમાં તાજેતરના સમયમાં પૂર વારંવાર આવ્યા લાગ્યા છે। આનું કારણ જંગલનું વિનાશ છે। જ્યારે દરેક વરસાદ પછી ઝરણા કે મોટા પ્રમાણમાં માટી ઘસડી જાય છે, કાદવવાળું પાણી આવે છે, આથી અનિવાર્ય પૂર આવે છે। જંગલોના વિનાશ ચાલુ રહેશે તો પાણીનો મંદ પ્રવાહ પણ વિનાશ વેરવા માંડશે। આથી જ જંગલોનો નાશ થયો છે હોય એવા વિસ્તારોમાં વૃક્ષો ઉગાડવા એ ખૂબ મહત્વનું છે। વૃક્ષો એ માત્ર એક ભૂલને સુધારવાની ક્રિયા છે। વૃક્ષારોપણ બધાને જ ફાયદાકારક છે। ચાલો આપણે બધા આજે લાઈવ પૂર જોઈએ। હું તો જવાનું ડુંગરે સડી ગયો છે એટલે ખોટું આપણા પૂછવાનું છે। હાથમાં વળી નું આવી જો અત્યારે જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે, આપણો ડેમ ભરાઈ રહ્યો છે અને ડેમ ફૂટવાની તૈયારીમાં છે। જ્યાં ફૂટે છે ડેમ ફૂટે ને પૂર આવશે હમણાં। આજે અમે દાવાનળ વિશે પ્રોજેક્ટ કરીએ છીએ। તેમાં હું થોડું કહીશ અને સાવચેતના રસ્તા કહીશ। તો જંગલ અથવા તો ઘાસભૂમિના વિસ્તારને એમાં થતી આગને દાવાનળ કહે છે। દાવાનળ જ્યાં પવન હોય તે સાઈડ વધારે ફૂંકાય છે અને જે વિસ્તારમાં વધારે પશુ પક્ષીઓ હોય તેનું મૃત્યુ થાય છે। આમાં દાવાનળના અસરદાર પરિબળો માનવ પરિબળો છે, જેમ કે સળગતી બીડી અથવા તો સિગરેટને તેમજ નાખી દઈને પણ દાવાનળ થાય છે અને ચરવૈયાઓ કામચૂલાના ઉપયોગ કરીને બુજાવ્યા વગર જ જતા રહે છે, તેથી પણ દાવાનળ થાય છે। આવા જ અકસ્માતિક ગેસ અથવા તો વીજળીના આકસ્મિક રીતે પણ થાય છે અને ત્યાં રહેતા લોકોને
ત્યાં રહેતા લોકોને સાવચેત અથવા તો જાગૃત કરીને પણ કહેવામાં આવે છે અને થોડા સાવચેતીના ઉપાયો પણ કહે છે. જો આ આગને બુજાવી હોય તો બધા મળીને કરીએ. તો ચાલો આપણે દાવા નળને સળગાવતા લાઈવ જોઈએ. ભાઈ જાય નાખો ને તો હે હેલિકોપ્ટર થી નાખવું પડે. લોકો મદદમાં આવે ને કટ કરવું પડે. પ્રમુખ હેરી એસ ટ્રુમેનના વહીવટી આદેશથી 6 ઓગસ્ટ 1945ના સોમવારના હિરોશીમા શહેર પર વિટલભાઈ નામનું અણુશસ્ત્ર ઝીક્યું અને તેના પછી 9 ઓગસ્ટના નાગાસાકી પર ફેટમેન નામના અણુશસ્ત્રનો વિસ્ફોટ કર્યો. યુદ્ધમાં અણુશસ્ત્ર સક્રિયપણે વપરાયાનું એકમાત્ર ઉદાહરણ આ 2 જ ઘટનાઓ છે. જાપાનના દ્વિતીય લશ્કરી વડુ મથક તેમજ પ્રત્યેયનું કેન્દ્ર અને સંગ્રહ મથક ધરાવતા હિરોશીમા શહેરને તેના સારા એવા લશ્કરી મહત્વને જોઈને પસંદ કરવામાં આવ્યા હતા. હું કમળાપુર કન્યા શાળાની વિદ્યાર્થીને આજે તમને બોમ્બ વિસ્ફોટ વિશે સમજાવીશ થોડુંક, તો તમે ધ્યાનપૂર્વક સાંભળજો એવી મારી નમ્ર વિનંતી. 1945માં વિશ્વયુદ્ધના અંતિમ તબક્કા દરમિયાન યુનાઇટેડ સ્ટેટ્સે હિરોશીમા અને નાગાસાકી શહેર પર 2 અણુબોમ્બ ઝીક્યા હતા. બોમ્બ ફેંક્યા પછી 4 મહિના પછી તેની તરત જ અસર દેખાય. હિરોશીમામાં 1,66,000 લોકો અને નાગાસાકીમાં 80,000 લોકો મૃત્યુ પામ્યા. પછી તેની તરત જ હાલ થઈ અને જેટલા ભાગ્યે મૃત્યુ મર્યા હતા તેના અડધા ભાગ્યે હતા. તમને માહિતી આપી. હવે અમે તમને બોમ્બ બ્લાસ્ટ લાઈવ દેખાડીશું. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી કમળાપુર કન્યા શાળા છે. આજે હું તમને આગ વિશે થોડીક માહિતી આપીશ. આપણે બધા જાણીએ છીએ કે આગના 3 પ્રકાર છે. આ ત્રણેય તત્વોની જરૂર પડે છે આગ લાગવા માટે: હવા, ગરમી, બળતણ. આ ત્રણેયને ફાયર ટ્રાયેંગલ તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણે આગ ઓલવવા માટે જે યંત્રનો ઉપયોગ કરીએ છીએ તે યંત્રને અગ્નિશામક યંત્ર
કહીએ છીએ. અને જો કે સામાન્ય નાની આગ ઉપર તો આપણે પગ મૂકવાથી પણ આગ ઓલવાઈ જાય છે, કારણ કે તેને હવા મળતી બંધ થઈ જાય છે. અને અગ્નિશામક યંત્રો આગ લાગે ત્યારે ઝડપથી ઉપયોગમાં આવે તેવી જગ્યાએ મૂકવા જોઈએ, જેમ કે દરવાજા પાસે, કોરિડોરમાં અને આગ લાગવાની જ્યાં જ્યાં સંભાવના હોય ત્યાં મૂકવા જોઈએ. જો કે બધી આગ સરખી હોતી નથી. આગ કયા બળતણથી લાગેલી છે તેના આધારે આગના ક્લાસ પાડવામાં આવે છે. તો ક્લાસ ગ્રીનમાં આવે છે લાકડું, કાગળ, કાપડ, રબર, પ્લાસ્ટિકથી લાગેલી આગ, અને ક્લાસ રેડમાં આવે છે કોઈ જ્વલનશીલ પદાર્થથી લાગેલી આગ, ગેસોલિન, પેટ્રોલિયમ, ગેસોલિન, ઓઇલ, કલર, આલ્કોહોલ જેવા પદાર્થથી લાગેલી આગ. આ અગ્નિશામક યંત્રો ઘરેલું આગ માટે ઉપયોગી છે, જેમાં આગ ઓલવવા માટે પાણી ઉપયોગી આવે છે. હવા અને પાણી પ્રેશરથી ભરવામાં આવે છે, જેથી પાણી દૂર સુધી ફેંકી શકાય છે. આ પ્રકારના યંત્રોમાં સૂકો પાવડર નાઇટ્રોજન ગેસ પ્રેશરથી ભરવામાં આવે છે. યંત્ર ખોલતા જ પાવડર આગ ઉપર છોડવામાં આવે છે, જેથી બળતણ ઉપર પાવડરનું લેયર બની જવાથી આગ ઓક્સિજન મળતો બંધ થાય છે અને આગ ઓલવાઈ જાય છે. યંત્રો કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરવામાં આવે છે. કાર્બન ડાયોક્સાઇડની સિલિન્ડરમાં ખૂબ ઊંચા દબાણથી ભરવામાં આવે છે, જેથી તેનું પ્રવાહીમાં રૂપાંતર થાય છે. જ્યારે તેને ખોલવામાં આવે છે ત્યારે તે ખૂબ દબાણથી બહાર આવે છે, અને જેને લીધે ખૂબ ઠંડો થાય છે. કોમલ, યશ્વી, જાગૃતિ અને નૈમિષા પાંચે મળીને એક પ્રોજેક્ટ બનાવેલો છે, જેનું નામ છે ભૂસ્ખલન. ભૂસ્ખલન એટલે ભૂમિનું ધસી પડવું. આની પૂર્વાવગી થઈ શકતી નથી. આ ઘટના પર્વતીય વિસ્તારોમાં વિશેષ જોવા મળે છે. ધસી પડેલી શિલાઓ, માટી અને કાટમાળ નીચે ઘણા લોકો દટાઈને મરી જાય છે. આમ તેનાથી જાનમાલની તબાહી થાય છે. ભૂસ્ખલન માટે જવાબદાર બાબતોમાં જોઈએ તો ભૂકંપ, વાદળ ફાટવાની ઘટના, તો પૂર જેવી કુદરતી આપત્તિને અનુરૂપ પર્વતીય વિસ્તારોમાં દારૂગોળો ફોડી કરાતી ખનીજકરણ પ્રવૃત્તિ, નિર્વનીકરણ કે કુદરતી વહેતા પાણીમાં અનુરોધ વગેરે મુખ્ય છે, જેના કારણે વાહન વ્યવહાર માટેના માર્ગોને ભારે નુકસાન થાય છે. વળી તળેટીમાં કે ઢોળાવ પરના માનવ વસવાટમાં ભારે તારાજી સર્જાય છે, જેના આમ અનેક લોકો અને પાલતુ જાનો પોતાનો જીવ ગુમાવે છે. જે લોકો ઈજાગ્રસ્ત કે વિકલાંગતાનો ભોગ બન્યા હોય તેના પુનઃસર્જન માટેના કામ ભારે પડકારજનક હોય છે. કેટલાક જમીન કામી બની જાય છે, પર્વતો ઢોળા આવેલો જંગલો નાશ પામે છે, એ વિસ્તારનું ભૂદિય બદલાઈ જાય છે. રસ્તા, પુલ જેવા વાહનો ફરી ઊભા કરવામાં 100 કરોડ રૂપિયાનો ખર્ચ થાય છે. આમ ભૂલખર માટે મોટા પાયે નુકસાન લાવે છે. ચાલો હવે આપણે ભૂસ્ખલનને લઈ જોઈએ.